આજકાલના યુથમાં કંઈ પણ થાય તો કંઈ પણ પ્રોબ્લેમ આવે તો એ લોકો કોન્ફિડન્સ ગુમાવી બેસે અને એવું જ લાગે કે હું નહીં કરી શકું, મારાથી આ વસ્તુ નહીં થઈ શકે અને સેલ્ફ નેગેટિવિટી ઊભી થાય. આજે હું મારી વાત કરું તો સ્ટડીઝમાં મને કંઈ ના આવડે, ફ્રેન્ડ્સમાં એવું કંઈ થાય, મને અટેન્શન ના મળે, મારી રેપ્યુટેશન ડાઉન થાય, તો આખો દિવસ મારા માઇન્ડમાં એ જ બધું ચાલ્યા કરે. હું બહુ હર્ટ થઈ જાઉં અને બહુ માઇન્ડ પર લઈ લઉં, એના કારણે હું કંઈ પણ વસ્તુ નહીં કરી શકું એવું થાય અને સેલ્ફ નેગેટિવિટી ઊભી થાય. એટલે આ શું છે, બધું ઓવર સેન્સિટિવનેસ છે બધી, કે ભાઈ હવે એને એટલું બધું સેન્સિટિવ થઈ ગયો છે કે ભાઈ વખડશે તો ખરાબ દેખાશે, તો મારું શું થશે, મારું શું. હવે જે થઈ ગયું છે અમે તો શું શીખવાડીએ કે ભાઈ તને સફળતા ન મળી તો કંઈ નહીં, હવે બીજી વખત સફળતા મળે એના બધા પોઝિટિવ પ્રયત્ન કર, શક્તિ માગીને કરશો, ધીમે ધીમે સ્થિરતા વધશે. બાકી આ બધું કંઈ દેખા દેખી અને પોતાનો જ અહંકાર એટલો મોટો થયો છે, બુદ્ધિ મોટી થઈ છે, મોહ એટલા વધ્યા છે કે પછી જેમ તાડ હોય ને એને જરા પવન આવે તો મોહ ધ્રુજતું હોય, અને નાના છોડવાનું છે ને પવન આવે તો કશું નહીં. એ જેટલો અહંકાર મોટો ને વધારે સેન્સિટિવ, વધારે ઇમોશનલ, વધારે ભયભીત પામે, ઇન્સિક્યોર થાય. હવે લોકોની દેખાદેખી પડવાનું નથી. પેલો 7 નંબરના 11 નંબરના બૂટ પહેરતો એટલે આપણે 11 નંબરના બૂટ પહેરીને ફરવાનું ત્યાં સમજવું છે ને, મારે 5 નંબર છે તો 5 નંબર પહેરવાના, એને 11 હોય તો 11 પહેરે. ના, આપણી કેપેસિટી પ્રમાણે દોડો અને આપણે યથાશક્તિ આગળ વધો. લોકોનું કમ્પેરિઝન કરીને દુઃખી થવા જેવું નથી. અને એને એન્જિનિયરિંગમાં જવું હોય, મારે મેડિકલમાં જવું હોય તો મારે મારી રીતે આગળ વધવાનું છે, એને એની રીતે આગળ વધવાનું. આ સ્પર્ધા, કોમ્પિટિશન, કમ્પેરિઝન, આ બુદ્ધિ મોટી થઈ છે ને, અહંકાર મોટો એટલે બુદ્ધિ મોટી, મોટી બુદ્ધિ એ પછી આ બિચારો દુઃખી દુઃખી કરી નાખે છે. અને બોલો, હાથમાં આવેલું એને જે એની આવડત હતી એમાંય પોતે નેગેટિવિટીથી શક્તિ પોતાની તોડી નાખે છે. એટલે અમે તો શીખવાડીએ ભાઈ લોકોને કમ્પેરિઝન ના કરો, આપણી શક્તિ પ્રમાણે દોડો. અને જેમ આપણે કહીએ ને, હાઈવે પર 1000 ગાડીઓ જાય છે, આપણી આગળ ઘણીએ ગઈએ, આપણી પાછળ ઘણી આવવાની બાકી છે. હું જ્યાં છું ત્યાંથી મારા ધ્યેય પ્રમાણે ચાલવું છે, મારે કોઈનું જોવું નથી, કમ્પેરિઝનમાંય નથી પડવું, કોમ્પિટિશનમાંય નથી પડવું, મારા મારા સમજણ પ્રમાણે, મારી કેપેસિટી પ્રમાણે મારા ગોલને સિદ્ધ કરવો છે. મેં તો આખી જિંદગી એ જ કરેલો, હું દુઃખી જ નહોતો થતો, મને ખબર પડે કે આગળ ગયો, હું જવા દો ભાઈ જા વહેલો, શાંતિ મારે મારે મારી કાચબાની ઝડપે ધીમે ધીમે જવું છે, મારે ત્યાં પહોંચવું છે, હું પહોંચીશ, તે શાંતિથી પહોંચતો હતો. અને આત્મા આપણી મહી જ છે, બોલો, પોતાની મહી જ પોતાનો આત્મા છે, દૂર દોડવાની જરૂર જ નથી. જડી ગયો મને દાદાની કૃપાથી, પકડી રાખ્યું એ. પણ એ સિચ્યુએશન વખતે તો યાદ જ ના આવે, એ સિચ્યુએશન વખતે તો સામેવાળાને કેવી રીતના હું પાડી દઉં, એનું અપમાન કેવી રીતના સામે. એટલે તમારે જો કમ્પેરિઝન અને કોમ્પિટિશનમાં પડવું હોય ને તો પછી હાફ્યા જ કરો. ઘોડા દોડે છે ને, બોલો, 100 ઘોડા દોડતા હોય ને ઇનામ 2 કે 3 મળે, પહેલાં બીજા ત્રીજા, બાકીના બધા હાફી હાફીને મરી જાય. મરો, હાફો, દુઃખી થાવ. જેને સુખ જોઈતું હોય, જેને શાંતિ જોઈતી હોય, જેને એડજસ્ટમેન્ટ, આ કરવું જ પડશે. કમ્પેરિઝન કોમ્પિટિશનમાં પડવું નથી, ભલે જમાનો ગમે તેવો હોય. જમાનો ગમે તો દાળ ભાત જ ખાવા પડે છે ને, પેટ ભરવા થોડા લાકડા ખવાય કે એ કોમ્પ્યુટરની ચિપ્સ ખવાય કે, એ જે ખાઈએ છીએ એ જ ખાવાનું. તો પછી કોમ્પિટિશનમાં શું કામ પડીએ, કમ્પેરિઝનમાં શું કામ પડીએ. અને કમ્પેરિઝન બહુ ત્યારે આપણે દેખાતું હોય આગળ વધ્યો તો આપણે પ્રાર્થના કરવાની, અથવા તો પોઝિટિવ જોવાનો, ઓ કેટલી સરસ ભક્તિ છે, કેટલી સરસ આવડત છે, કેટલું સરસ પુણ્ય જાગ્યું છે, કેટલું સરસ આગળ વધે છે, આઈ એપ્રિશિએટ યોર પ્રોગ્રેસ, બહુ થઈ ગયો. આ જલસ કરો છો એમાં તમારી શક્તિ તૂટી જાય છે, એપ્રિશિએટ કરો તો તમારી શક્તિ વધશે.